સમદર ભેગો મને સામડા માર્ગ મળે નહીં ક્યાંય સમદર ભેગો મને સામડા માર્ગ મળે નહીં માધવ મને ક્યાંય વેલી કરજો તમે મારી વાર મારા દ્વારિકાના નાથ વેલી કરજો કૃષ્ણ મારી વાર મારા દ્વારિકાના તમે નાથ તો ભક્ત પડ્યો છે સમદર દુનિયા આ તો જોયા કરે છે ભક્ત પડ્યો છે સમદર દુનિયા કાના જોયા કરે છે લાડવાન કાજે મને સમંદરમાં ભેગો ઘોડાની લાલસે મને જતો રે લીધો છે વેલેરી કરજો ને વાર દુનિયા કાના જોયા કરે છે ભક્ત પડ્યો છે સમદર દુનિયા કાના જોયા કરે છે જોયા કરે છે જોયા કરે હે આવા પીરા પીતાંબર પહેર્યા હન માથે કેસરીયો તિલક લાટ ડુબડુબવા લાઈ ગયા અજમલ રાજવી એક નહીં કરે વેલી વાર હે એ હાલો આવે હો નંદજીનો લાલો રે કાનુડો આવે હો માણા રાજ હો હે હાલો આવે હો નંદજીનો લાલો રે કાનુડો આવે જશોદાનો જાયો નંદજીનો લાલો એ પીરા પીતાંબર પહેર્યા જરિયેલ જામા એ પીરા રે પીતાંબર પહેર્યા જરિયેલ જામા હે મુખ પર આ મોરલી શોભે રે કાનુડો આવે જશોદાનો જાયો નંદજીનો લાલો એ હલો આવે છે રે આવે છે દુવારી કાનો રે નાથ તારો આવે છે એ હલો તારે છે રે તારે છે આજ ભૂગતાની નામ કાનો તારે છે એ આવે હો નંદજીનો લાલો રે હો આવે કાનુડો એ આવે હો મોર પીછ મારો રે હો આવે કાનુડો એ હોન નાચે બંડો
બાંધ્યા આવા તમે શેના પડ્યા દુઃખ આટારે પટારે કૃષ્ણ શેના તમે બાંધ્યા આજે લાડીલા ભગત મારા જોને લાડકારે હા વાલા ધરવા આવ્યા લાડુ ને આજ લાડુ રે ના જમતા લાડુ એને માર્યા મુજ ને ગલા તેથી આજ લાડુ ને મારવાથી નમણા કદી નવ ફૂટે એ છૂટા મારા જારી કેરાય ને માન આજ જારી ના મારવાથી નમણા તૂટી જાય તેથી આજ એકલે ગુનો રે માધવ માફ રે કરો હવે પછી કયા કરજો આવી ભૂલ આજ આટલા ગુના રે તમારા માફ રે કરા તમારા માફ રે કરા અરે ભક્તના ગુના હંમેશા માફ જ હોય છે પણ આવો વનવગડો વેઠી સમુદ્ર વલોવી દ્વારકાના દ્વાર સુધી આવવાનું કોઈ કારણ તો હશે ને ભક્તરાજ અરે મારા નાથ પ્રભુ આપ તો જાણો છો કે મારે ઘરે દીકરો નથી પ્રભુ તો મારા નાથ આ સ્વાર્થ ને પરમાર્થ ને કાજ આજ જંગલો જંગલ અને દેવળ દેવળ મારે ભટકવું પડે મારા નાથ એક દીકરા હાટુથી મારે આજ ભટકવું પડે છે પ્રભુ ભલે ભક્તરાજ દ્વારકાના દ્વાર સુધી આવ્યા છો ખાલી હાથ નહીં કાઢું માટે લ્યો મારી અમર ડાળીમાંથી પેલા પુષ્પ આપું પુષ્પને પારણીએ પધરાવો સેવા નવનો માસ કરો નવનો માસે મારથી મોટાભાઈ બલરામ આવી આપનો વાંજિયા મેળો ભાંગશે અરે પ્રભુ મને બીજું પુષ્પ આપો જેથી કરી પહેરવા જેવા દૈતનો આપ સહાર કરો મારા નાથ અરે ભક્તરાજ બીજા પુષ્પ તો આપું પણ બીજા પુષ્પ આપતા પહેલા તમારે મારી સાથે વચને બંધાવવું પડશે હા પ્રભુ કે જ્યારે હું જન્મ વખત પોકરણગઢમાં જન્મ લઉં ત્યારે મારી 54 વર્ષની લીલા પૂરી થાય ત્યારે ભક્તરાજ તમારે મને સમાધિએ સીધા દેવું પડશે અરે મારા નાથ જાત જગતનો પાલનહાર મારો દીકરો બનવાને તૈયાર હોય ને તો પ્રભુ આજ હું પણ રજપૂતનું સંતાન છું લ્યો મારા નાથ આજ તમને જમણા હાથનું વસન આપું તમે મને અમર ડાલીનું બીજું પુષ્પ આપો ગાના તો લ્યો ભક્તરાજ બીજા પુષ્પ આપું પુષ્પને પારણીએ પધરાવો સેવા નવનો માસ કરો નવનો માસે અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારિકાનો અધિપતિ કાળિયો ઠાકર દ્વારિકા છોડી અને પોકરણગઢમાં અવતાર ધારણ કરશે ભક્તરાજ અરે માધવ આજે તમે મને બબે પુષ્પ આપ્યા કાળિયા ઠાકર તો આ બે પુષ્પના નામ મારે હું રાખવું પ્રભુ આનું નામ શું રાખવું હા ભક્તરાજ પેલા પુષ્પના નામ રૂડા વિરમદેવ રાખજો બીજા પુષ્પના નામ રૂડા રામદેવ રાખજો જ્યારે રાજમહેલમાં 5 કુમકુમની પગલી પડે ચૂલે ઉકળતા દૂધડા ઉતરે ત્યારે માનજો કે દ્વારિકાનો ઠાકર દ્વારિકા છોડી અને પધારી ચૂક્યા છે ભક્ત અરે મારા ઠાકર આપ જો મારે ત્યાં દીકરો થઈને આવતા હોય ને પ્રભુ તો આજ અખિલ બ્રહ્માંડનો ઠાકર મારો દીકરો બનવાને તૈયાર હોય ને તો આજ એની કાંઈક સાલમાં તિથિ હશે ને પ્રભુ તો મને કાંઈક તમારી તિથિ તો આપો મારા નાથ અરે ભક્તરાજ 1461 ની 60 ભાદરવા દશમના મધરાત્રિએ મારો જન્મ થશે ભક્તરાજ આ તમને તિથિ આપું અરે મારા ઠાકર પ્રભુ આજે જાણું છું મારા નાથ અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર આજ એની હોનાની દ્વારકા મૂકી અને આજ જો મારો દીકરો બનવાને તૈયાર હોય ને પ્રભુ તો આજ તમે મને બબે પુષ્પ તો આપ્યા એનું નામ આપ્યું એની તિથિ પણ આપી પાછ જો કાળિયો ઠાકર આવે એની કઈક નિશાની તો હશે ને પ્રભુ આજ તમે મને નિશાની તો આપો મારા ઠાકર ભલે ભક્તરાજ જો નિશાની માંગતા હોય તો રાજમહેલમાં 5 કુમકુમની પગલી પડે ચૂલે ઉકળતા દૂધડા ઉતરે ત્યારે માનજો કે દ્વારિકાનો નાથ દ્વારિકા છોડી અને પોકરણગઢમાં વધારી ચૂક્યા છે ભક્તરાજ અરે પ્રભુ મારા નાથ અમર ડાલીના 2 પુષ્પ આપ્યા સાલ માસ તિથિ નિશાની બધું આપી દીધું મારા ઠાકર હજી તમારા ભગતને આજ તમારી ઉપર વિશ્વાસ નથી માટે એ કાળિયા ઠાકર એ જશોદાના લાલ આજ તમને જમણા હાથનું વસન આપો ને તો જ માનું કે આજ દ્વારિકાનો ધણી કાળિયો ઠાકર મારો ત્યાં દીકરો થવાને તૈયાર છે મારા નાથ થવાને તૈયાર છે અરે ભક્તરાજ હજી તમને મારી ઉપર વિશ્વાસ નથી કારણ અમર ડાળીના 2 પુષ્પ આપ્યા આટલા વચન આપવા છતાં હજી તમને મારી ઉપર વિશ્વાસ નથી ભક્તરાજ હા મારા ઠાકર આજ તમારી માથે વિશ્વાસ એટલે નથી પ્રભુ કારણ કે આજ પૃથ્વી લોક ઉપર આજ તમારી ઘણી બધી વાતો થાય મારા નાથ કાળા માથાના માનવી પ્રભુ આજ તમારી એવી વાતો કરે પ્રભુ કે કૃષ્ણ તો કપટી છે કૃષ્ણ તો દગાખોર છે કૃષ્ણ તો કોઈ પણ સાથે રમત રમે મારા ઠાકર એટલું નહીં
પણ તમારી એવી વાતો થાય એ મારા નાથ કે કૃષ્ણ તો બે માં અને બે બાપનો છે મારા ઠાકર. માટે આજ તમે જો જમણા હાથનું વસન મને આપતા હોય ને તો જ માનું કે આજ કૃષ્ણ પરમાત્મા આજ સૃષ્ટિનો સંચાલન કરનારો આજ મારો દ્વારિકાધીશ મારો દીકરો થવાને તૈયાર છે પ્રભુ, મારો દીકરો બનવાને તૈયાર છે. ભલે ભક્તરાજ, જો તમને મારી ઉપર વિશ્વાસ ન હોય તો હું મારો રતન કટોરો વિરમ ગેડીઓ અર્પણ કરું એટલું નહીં, કૃષ્ણ કનૈયો જમણા હાથના વરદાન પણ આપે. લ્યો ભક્તરાજ. એ આ રતન કટોરો ને વિરમ ગેડીઓ, રતન કટોરો ને વિરમ ગેડિયા આભેથી હંસલાયું તારુજી, તમે પિતા ને પુત્ર તમારા સત્ય વચન છે મહારાજી. પગલી પાડું રંગ બેલમાં પગલી પાડું રંગ બેલમાં ઉકળતા દૂધ નહીં તારુજી, તમે પિતાને પુત્ર તમારા સત્ય વચન છે મહારાજી, તમે પિતાને પુત્ર તમારા સત્ય વચન છે મહારાજી, તમે પિતાને પુત્ર તમારા સત્ય વચન છે. રતન કટોરો હું વિરમ ગેડીઓ મોટાભાઈ બલરામ જ્યારે હું આવું ત્યારે આભેથી હંસલા ઉતરે, મોટાભાઈ બલરામ આવે ત્યારે મોતીના વરસાદ થાય. આ મારું પ્રમાણ છે ભક્તરાજ. તો પ્રભુ મારે તમારી રાસલીલાના દર્શન કરવા કાના. ભલે ભક્તરાજ, પલવાર આંખો બંધ કરો, સ્વપ્ન રૂપી મારી રાસલીલાના દર્શન કરાવું. ભલે મારા નાથ. રાજા અજમલના વચને તો બંધાઈ ચૂક્યો, અરુળ પડુને ભુજ ભમરિયા વાલા થાપી, ગરુજીને લીલા ઘોડા થાપી વચને તો બંધાઈ ચૂક્યા, પણ આ વાતની મારથી મોટાભાઈ બલરામને જરા પણ જાણ નથી. તો લાવ વીરા બલરામને બોલાવી એની સાથે કોઈ છલકપટ કરી મારા ભાઈને પણ હું વચને બાંધું. આજ કૃષ્ણ સંકટ બલરામ આવજો રે, એ આવજો સોનો લાયે મંદિર, આજ કાનુડો બોલાવે બલરામ આવજો રે. એ હા એ આજે કાનુડો બોલાવે બલરામ આવજો રે. એ આવજો સોનાલા મંદિર, કાનુડો બોલાવે બલરામ આવજો રે. વેરઝેર હોઈ શકે પણ આ કોણ? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ કનૈયો પોતે. અને આજ એને લલાટે પાટા વાજા હોય, રુધિર કેરી ધાર વજાતી હોય, તો લાવજે વીરાને પૂછું કે બ્રહ્માંડની અંદર એવો તે કોણ દુશ્મન જાગ્યો કે મારા વીરનું લલાટ તોડી જાય. એ આહ જઈ લલાટે પાટા રે વીર મારા સેના રે બાંધા. આજે લાડીલા ભગત વીર મારા લાડ પારે, ભરવા આવ્યા લાડુ ને કાન, આજ લાડુ રે ન જમતા લાડુ એને માર્યા મુજ ને લાડ. ખોટી વાત છે વિરા. સુતા મારા જારી કેરાય ને માર જારી ના,
કોણ દુશ્મન છે? દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી. એ કન્યા, હજી તને કહું છું કે બ્રહ્માની અંદર એવો તો કોણ જેવો દુશ્મન જાગ્યો કે મારા વીરનું લડક તોડી જાય. માટે હજી તને કહું છું કે મારા દુશ્મને મને સોંપી દે વીરા. અરે મોટા ભાઈ, જો લાડીલા પ્રેમીલા ભગત મારા હોય તો તમારે પણ સ્વીકાર કરવો પડે. માટે મોટા ભાઈ, એને પણ તમે ભક્તરાજ કહો. અરે કન્યા, તું તમને પણ ખબર છે કે આજ તારા મોટા ભાઈના હળની અંદર કેટલી તાકાત છે. અરે મોટા ભાઈ, ભક્ત કાજે તો કાનોડાએ ઘણા મારસન કર્યા. ભાઈ ભાઈમાં ભલે ભક્ત કાજે લડત થતી હોય, બાકી આ વાત તો ક્યારેય નહીં બને. માટે જે તાકાત દર્શાવી હોય એવી દર્શાવી શકો. તો કન્યા, તું પણ જોઈ લે કે આજ તારા મોટા ભાઈના હળની અંદર કેટલી તાકાત છે. હાલો. એ બધા વાલીઓ કહેવાય, બધા વધારી કહેવાય. હરી ચલાવો મારા હાથી રે. બધા વાલીઓ કહેવાય, બધા વધારી કહેવાય. હરી ચલાવો મારા હાથી રે. એકરે કરું. એકરે કરું. બધા વાલીઓ કહેવાય, બધા વધારી કહેવાય. હરી ચલાવો મારા હાથી રે. આજ આકાશ પતાળ વીરા અલગ રાહો. આજ આકાશ પતાળ વીરા અલગ રાહો. કૃષ્ણ કપરી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય. મુરલી વગાડું મારા મું કથી રે. એ કરુણા. બધા ભાઈઓ કહેવાય, બધા વધારી કહેવાય. હરી ચલાવો મારા હાથી રે. સોનવાળું નથી ભેગી રે કરું. સોનવાળું નથી ભેગી રે કરું. બધા ભાઈઓ કહેવાય, બધા વધારી કહેવાય. હરી ચલાવો મારા હાથી રે. આજ રોશોનો મારું નદી અલગ રાહો. એ કન્યા, આજ રોશોનો મારું નદી અલગ રાહો. કૃષ્ણ કપરી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય. મુરલી વગાડું મારા મું કથી રે. હજી કહું છું કન્યા, દુશ્મને મને સોંપી દે વીરા. અરે કન્યા, આજ ભાઈ ભાઈની રમતની અંદર આજ તારી જીત અને તારા મોટા ભાઈ બલરામની હાર થઈ છે. માટે જે જોઈ તે માગી લે વીરા. મોટા ભાઈ, ભાઈ ભાઈમાં હારજી જોતી નથી, પણ જો તમે કહો કે કાનુડાની જીત બલરામની હાર હોય તો મારે તમારા જમણા હાથના વચન જોઈએ છે ભાઈ. અરે વીરા, ભાઈ ભાઈ ની અંદર વાતો હોય, વચન ન હોય વીરા. મોટા ભાઈ, સમય આવતા ભાઈ ભાઈમાં વાત પણ હોય, વચન પણ હોય. માટે જમણા હાથના વચન આપો, પછી માંડીને વાત કરું વીરા. ભલે વીરા, તો આજ બલરામનું તને જમણા હાથનું વચન છે. મોટા ભાઈ, વચન તો આપો છો, પણ વચન આપી ફરી તો નહીં જાવ ને. એ કન્યા, વો ફરે વાદળ ફરે, ફરે નદીના નીર. આજ બલરામ નો ફરે, માગી લે મારા વીર. મોટા ભાઈ, જો વચન આપતા હોય તો વચનમાં એ માગું કે જેને મારા કપાળ ફોડ્યા લાડુ મારી નેજ મારા પ્રેમીલા ભગત. પોકરણગઢના અજમલ પાપી પેટે વાંધ્યા થઈ દ્વારકાના દ્વાર સુધી આવ્યા. ભક્તને આધીન થઈ ભક્તની ભાવના પૂરી કરવા અમરડાડીના 2 પુષ્પ આપી તમારે ને મારે રાજા અજમલની ઘરે અવતાર ધારણ કરવાનો. કન્યા, આ તે શું વાત કરે છે? કારણ કે રામ અવતારની અંદર આજ રામ બની પોતે, અને આજ મને લક્ષ્મણ બનાવ્યો. કૃષ્ણ અવતારની અંદર પોતે કૃષ્ણ બની આજ મને બલરામ બનાવ્યો. માટે ત્રીજા અવતાર શા માટે લેવા છે વીરા? અરે મોટા ભાઈ, તમે વચન આપી ચૂક્યા છો અને કહેવતની અંદર કીધું કે રઘુકુળ રીત સદા ચલી આય, પ્રાણ જાય પણ વચન નો જાય. તો વચન આપી આપના વેણ કેમ મિથ્યા થયા ભાઈ? ભલે કન્યા, આજ વચન દીધું એટલે લાચાર છું. માટે આજ બેની બાંધવ ગોકુળ મથુરા છોડી અને આજ પોકરણગઢ જવાની તૈયારી કરી વીરા. ભલે મોટા ભાઈ, આજ પિતા રે હે વાસુદેવ વીર મારા છોડી રે દિયો. એ થાઉ રાજા અજમલ નો બાળ પિતા રે. પિતા રે વાસુદેવ વીર મારા છોડી રે દિયો. માતા રે
એજી આજ બેટી રે સુભદ્રા વીર મારા સોની રે દેવા છોડી દીધા વીરા એ થાવું બેટી સગુણા ના વીર એજી રે એજી રે સુભદ્રા વીર મારા સોની રે દીયો એ જ્યાં હાથના એ હલિયાને વીર મેં તો છોડી રે દીધા ગલવા તુજ મમાર માલો હાથના એ હલિયાને વીર મેં તો છોડી રે દીધા એજી આજ ભૂખની મોરલી રે વીર મારા છોડી રે દેવી એ લેવા ભુજ ભંગાર બાલા ભૂખની એ આજ ભૂખની મોરલી રે વીર મેં તો છોડી રે દીધી એ કૃષ્ણ ને બળદેવે દળ દળ મેલી ગોતજો એ કૃષ્ણ ને બળદેવે દળ દળ મેલી ગોતજો એમાં આવીને ઉભાર્યા વડલા હેઠજો વીરા વીરા વડલાની વડવાએ દીધા છે વિશ્રામ જો વીરા એ વડલાની વડવાએ દીધા છે વિશ્રામ જો વડલો રે હાંગો હાસાંગો રે કથી જબને ભાઈ બાગર મેલી ગોતજો એ કથી જબને ભાઈ દળ દળ મેલી ગોતજો એવા આવીને ઉભાર્યા ગોદ રે ઓલા ગાયો ના ગોવા તું છો મારો વીર જો ગાયો ના ગોવા તું છે મારો વીર જો વીર માર ગળા બતાવો પોકરણ શહેરના ભેજથી તમને ભાઈ દળ દળ મેલી રોડજો ભેજથી તમને ભાઈ દળ દળ મેલી રોડજો તેઓ આવીને ઉભાર્યા કુવા પાવકે ઓલી પાથરની પનહારી તું છો મારી દેખજો એ પાથરની પનહારી તું છો મારી દેખજો તેની માર ગળો બતાવો પોકરણ શહેરનો એ ત્યાંથી તમને ભાઈ દાદા મેલી દોટજો એ ત્યાંથી તમને ભાઈ દાદા મેલી દોટજો એવા આવીને ઉભાર્યા રાજાની ડેલીએ એ રાજાનો પ્રધાન તું છે મારો વીર જો રાજાનો પ્રધાન તું છે મારો વીર જો વીર ઓરડા રે બતાવો અજમલ રાયના એ ત્યાંથી તમને ભાઈ બળ મેલી દોટજો તકલીફ બને ભાઈ દળ દળ મેલી દોડો એવા આવીને પોઢા છે સોના કારણે તો આવીને પોઢા છે સોના કારણે તો આવીને પોઢા છે સોના સોના પાર તમે પારણીયામાં પોઢો તો પલગડીમાં તમારી પાછળ આવી અવતાર ધારણ કરું છું ભાઈ ભલે વીરા હાલો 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 પોકરણ ડરુડે ગામ રે કે માના ખોડા ફૂંદવારે લો માતાના ખોડા ફૂંદવારે લો
દીધી છોડી દીધી રે મેં તો પેલી રે દીધી રે લો સોનાની દ્વારિકા રે છોડી રે દીધી એ જો સોનાની દ્વારિકા રે છોડી રે દીધી એ જો સોનાની દ્વારિકા રે છોડી